दंडवत प्रणाम। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण, दंडवत प्रणाम। ઓકે, નાવ વી આર લાઈવ. ઓકે, સો સ્વાગત છે તમારા બધાનું. હું શેરિંગ શેર કરી લઉં, પછી માતાજી મંગલાચરણ કરશે. સ્વાગત છે તમારા બધાનું. હા પ્રભુજી. હા, બેચ નંબર 47, ચેપ્ટર નંબર આજે વેરી ઇમ્પોર્ટન્ટ 15મું ચેપ્ટર પુરુષોત્તમ યોગ છે. તો આપણે ચાલુ કરતા પહેલા શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગલુરુ આપણે આશીર્વાદ લઈશું. અને ભગવાનના પ્યોર ભક્ત અર્જુનજી, બરાબર, એમને જે રીતે સમજણ પડી એ રીતે આપણે બી ભગવદ્ ગીતા સમજાય એવું આપણે એમની પાસેથી અને ભગવાન પાસેથી આશીર્વાદ લઈશું. એલોંગ વિથ શ્રીલા પ્રભુપાદ, બરાબર, કે જેમણે આખા દુનિયામાં અને અનટુ ધ લાસ્ટ પર્સન સુધી ભગવદ્ ગીતા પહોંચાડી અને આપણા જેવા પતિત જીવો સુધી પણ એમને ઓપોર્ચ્યુનિટી આપી છે, બરાબર, કે આપણે ભગવદ્ ગીતા વિશે બોલી શકીએ. તો ઇન્ક્લુડિંગ ધેટ અને આપણા બધા ગુરુ પરંપરામાં જે આવતા આચાર્યો એમના પણ આપણે આશીર્વાદ લઈશું. તો વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. માતાજી, યુ કેન સ્ટાર્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. સર્વ ભક્તોને દંડવત પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરૂन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવિંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ માતાજી. અને સ્વાગત છે બધાનું, તમારા બધાનું. કોણ કોણ છે? શરદ વ્યાસ પ્રભુજી, કૃષ્ણા પ્રભુજી, શોભના વોરા માતાજી, સુરેશભાઈ પ્રભુજી, વંદના માતાજી, પૂર્વી નાયક માતાજી, પ્રતિમા શાહ માતાજી, પ્રમોદભાઈ પ્રભુજી. વેરી નાઇસ. બધાનું સ્વાગત. અને આરતી માતાજી, એડમિન. હરે કૃષ્ણ. તો આજનું ચેપ્ટર પુરુષોત્તમ યોગ, ભગવાન વિશે. પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, ભગવાન કૃષ્ણ, બરાબર. તો આપણે જોઈશું
આજનું ચેપ્ટર તો બરાબર, પણ આપણે જલ્દી જલ્દી નામ બોલી જઈએ બધા, પહેલેથી લઈને અત્યાર સુધીના ચેપ્ટરના નામ ભૂલી જવાશે પછી. ઓકે, ચાલો પહેલું ચેપ્ટર નું નામ શું? હરે કૃષ્ણ. આજે ચેપ્ટર નાનું છે. અર્જુન વિષાદ યોગ. હા, અર્જુન વિષાદ યોગ. ઓકે, અર્જુન વિષાદ અર્જુન વિષાદ યોગ. હા, અર્જુન વિષાદ યોગ અને ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ પ્રમાણે અર્જુનની કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર અર્જુનનું સૈન્ય નિરીક્ષણ. પછી બીજો અધ્યાય સાંખ્ય યોગ. ઓકે, સાંખ્ય યોગ અથવા ગીતાનો સાર, કે એની અંદર બધું ગીતાના બધા ટોપિક્સ કવર કર્યા છે. ત્રીજું ચેપ્ટર કર્મયોગ. કર્મયોગ, વેરી નાઇસ. ચોથું ચેપ્ટર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. હા, કર્મ સંન્યાસ યોગ, અથવા તો પછી ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ માં શું નામ છે એનું? ચોથું તો દિવ્ય જ્ઞાન આવે. હા, એટલે એકચ્યુઅલી પેલી બીજી બધી ભગવદ ગીતામાં નામ બીજું રાખતા હોય છે ને, એટલે હા હા હા, એટલે મને તો દિવ્ય જ્ઞાન જ ખબર છે. હા, એટલે એ છે દિવ્ય જ્ઞાન અથવા અમે બહુ પહેલા અમે બીજી ભગવદ ગીતા શીખ્યા છે ને, એટલે પ્રભુજી એ જ નામ યાદ રહે છે. હા, એટલે એમાં પેલું આપણે કન્ક્લુડ કરીએ ને છેલ્લું, આપણે જયારે ભગવદ ગીતાનો જે અધ્યાય પતે એની અંદર એ નામ જ લખતા હોય છે. તો એ નામ જ આવે છે. ટ્રાન્સિડેન્ટલ નોલેજ અથવા તો દિવ્ય જ્ઞાન, માતાજીએ કીધું એટલે આપણે બંને નામ બોલીશું, એટલે કોઈને ખોટું નહીં લાગે, બરાબર? પછી પછી અગેન પાંચમો પ્રભુજી, પાંચમો કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ. વેરી નાઇસ. પછી છઠ્ઠો ધ્યાન યોગ. ધ્યાન યોગ. જ્ઞાન યોગ. ધ્યાન યોગ. એને પેલામાં હું કે અક્ષર બ્રહ્મ કઈ છે ને ધ્યાન યોગ ને ખબર નહીં. આત્મ સંયમ યોગ. હા, આત્મ સંયમ, યસ. પછી સાતમો જે છે જ્ઞાન વિજ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન, પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. અને પછી આઠમો જે છે પરમેશ્વરની પ્રાપ્તિ, અટેનિંગ. ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. અને નવમું રાજ વિદ્યા રાજ ગુહ્ય યોગ. યસ, અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન. હા, એટલે બંને આપણે બોલીએ ને, પરમ ગુહ્ય જ્ઞાન, રાજવિદ્યા, રાજગુહ્ય. ઓકે, બંને. પણ મને તો આ યાદ છે પ્રભુજી. હા, ઓકે માતાજી, યુ આર ઓલ્સો રાઈટ. અને બીજા માતાજી બોલે છે એ પણ રાઈટ જ છે. ઓકે, પછી 10મો અધ્યાય વિભૂતિ. પરમેશ્વરનું ઐશ્વર્ય. પરમેશ્વરનું ઐશ્વર્ય. પરમેશ્વરનું ઐશ્વર્ય અથવા વિભૂતિ યોગ કહેવાય, બરાબર? પછી 11મો વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ દર્શન. આ બંનેમાં સેમ નામ છે. યસ, વિશ્વરૂપ દર્શન. ભક્તિ યોગ 12મો એ પણ same ભક્તિ છે. યોગ. ભક્તિ બારમો યોગ. ભક્તિ યોગ. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ. પુરુષ અને ચેતના. ચેતના, પ્રકૃતિ પુરુષ ચેતના. પ્રકૃતિ, પુરુષ અને ચેતના. વેરી નાઇસ. ચેતના. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. હા, અને 14મો પ્રકૃતિના ગુણો. ત્રિગુણ સંપન્ન વિભાગ યોગ. પ્રકૃતિના છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. અને પેલામાં બી આ નામ છે ને, પુરુષોત્તમ યોગ. ઓકે, સેમ જ છે. પુરુષોત્તમ યોગ છે. પરસોત્તમ. તો આપણે જે ગઈકાલનું જે ચેપ્ટર જોયું હતું એમાં છેલ્લો શ્લોક છેલ્લેથી બીજો, આઈ થિંક 14મો હતું. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. તો આપણે 15મો અધ્યાય ચાલુ કરતા પહેલા આપણે એકચ્યુઅલી 14મા અધ્યાયમાં 14.26, બરાબર? એની અંદર એવું કીધું, શું કીધું હતું કે મામચ અવ્યભિચારિણી ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિત્યાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. તો આની અંદર એવું કીધું હતું કે જે પણ પ્યોર ડિવોશનલ સર્વિસ ની અંદર એંગેજ થશે એ ત્રણેય મોડ્સ ઓફ, આપણે 14મું ચેપ્ટર એ હતું ને, 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર, પ્રકૃતિના ગુણ, એ જ ને. તો એને ટ્રાન્સિડેન્ટ કરવા હોય, એને આપણે કુદાવા હોય, આપણે કોઈ મોડમાં રહેવું નથી. સત્વગુણમાં બી નહીં, તમોગુણમાં તો નહીં. તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. તો એ ત્રણેયમાંથી જો આપણે એને ટ્રાન્સિડેન્ટ, એટલે એનાથી ઉપર જવું હોય, વસુદેવ અવસ્થા અથવા તો શુદ્ધ સત્વગુણ કે જે કહીએ, કે જેનાથી આપણે આધ્યાત્મિક જગતમાં જઈ શકીએ. તો એ ફક્ત એક જ રસ્તો છે, જે પ્યોર ડિવોશનલ સર્વિસ. ઓકે, સો એ આપણે જોયું.
એટલે એ જે બધા મોડ્સ અને જે આપણે જે છે એના અને આ 15મા અધ્યાયમાં જે સંસાર વૃક્ષનું જે વર્ણન છે એ બંને ઇન્ટરકનેક્ટેડ છે, બરાબર. એટલા માટે મેં આ એ લીધું કે આપણું પ્રીવિયસ ચેપ્ટર અને આ ચેપ્ટરમાં શું કનેક્શન છે. તો આપણે જોઈએ આ 15મા અધ્યાયની અંદર શું છે. પહેલા તો આનું પેલું ચેપ્ટરમાં શું શું છે. નહીં, અમારે કેમ નથી આવ્યું? વાંધો નહીં, ચાલો. So, આ 15મા ચેપ્ટર ને બેઝિકલી એકચ્યુઅલી આમાં 5 ડિવિઝન કર્યા છે. 1 થી 600 શ્લોક જે છે એ સંસાર વૃક્ષનું વર્ણન કર્યું છે. એની અંદર મટીરિયલ વર્લ્ડ જે છે ને, મટીરિયલ વર્લ્ડ ટુ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, અને આપણે કેવી રીતે આપણે જઈ શકીએ, ડિટેચમેન્ટ થી જઈ શકીએ. પછી 7 થી 11 જે છે એ ટ્રાન્સમાઇગ્રેશન ઓફ લિવિંગ એન્ટિટી, એટલે જે લિવિંગ એન્ટિટી જે આપણે જોયું હતું ને કે લોઅર પ્લાનેટ્સ, અપર પ્લાનેટ્સ કે પૃથ્વીલોક, બરાબર. અને ટ્રાન્સમાઇગ્રેશન એટલે એક જ શરીરની અંદર આપણે અલગ અલગ અવસ્થાઓમાંથી પાસ થતા હોય અને એ કમ્પ્લીટ થાય એટલે બીજી બોડી મળે, એને ટ્રાન્સમાઇગ્રેશન કહેવાય. તો એને એના માટે શું શું ફેક્ટર્સ છે એ પણ આપણે જોયા હતા, બરાબર. તો એ અહીંયા કરી આ વૃક્ષની અંદર કેવી રીતે છે એ પણ આપણે જોઈશું. પછી 12 થી 15 જે છે એ ભગવાન કૃષ્ણની પોઝિશન એ શું છે એ, બરાબર. કે આપણે ઓલરેડી આગળ બી જોયું, આ ચેપ્ટરમાં પણ અગેન રિપીટ કરશે કે ઇઝ ધ સુપ્રીમ, બરાબર. અને એ એટલે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત. પછી 16 થી 18 છે સમરી ઓફ વેદ અને વેદાંત. આ ચેપ્ટરની અંદર કન્ક્લુઝન કરી છે કે તમારે વેદો વાંચવાની જરૂર નહીં, બધું વેદોનો જે જાણકાર અને એનું જે કન્ક્લુઝન છે ભગવદ ગીતા, અને એની અંદર પણ 15મો અધ્યાય એની અંદર પણ જે એક શ્લોક જે છે આની અંદર આવે છે, બરાબર. અને લાસ્ટ જે છે પછી 19 થી 20 જે છે એ ભગવાન કૃષ્ણને જાણવા પછી અને જાણવા માટે ફક્ત ભક્તિ જ, અને એ જે પણ એ કરે છે એને રિયલ નોલેજ અને રિયલાઇઝેશન અને પરફેક્શન અચીવ કરી શકે. તો આ રીતે 20 શ્લોક છે અને બહુ નાના છે અને બધાને મોસ્ટલી આવડતું જ હોય છે અધ્યાય. તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. તો ભગવાન કહેવાનું ચાલુ કરે છે પહેલાથી, તો કે શ્રી ભગવાન ઉવાચ તો ઉર્ધ્વમૂલ મદશાખમ અસ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સવેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે. અસ્વસ્થ વૃક્ષ એટલે શેનું ઝાડ? આપણે બધા જોતા હોય છે ને, પીપળાનું. વડનું ઝાડ. હા બરાબર. વડ. પીપળાનું નહીં માતાજી, વડનું. Okay? વડનું ઝાડ, વડનું. ના, બરગદ કે છે. આ ચૈતન્ય ચરિતામૃતમાં આવ્યું હતું ને, અને હિન્દી ક્લાસમાં મેં પૂછ્યું હતું, અસ્વસ્થ એટલે વડનું ઝાડ કીધું. અમારે હિન્દી ભક્તિશાસ્ત્રીમાં મેં પૂછ્યું હતું કન્ફર્મ કરવા માટે. આમ તો બધામાં વડ કરતા પીપળો જ કીધો છે ભગવાને. વિભૂતિમાં પીપળો કીધો છે ને. ના ના માતાજી, હા, એટલે ગુજરાતીમાં એવું જ હરે આવે છે. કૃષ્ણ માતાજી. વડની અશ્વની વડવાઈ નીચે જાય છે જમીનમાં, વિભૂતિમાં એટલે આપણે જોવું છે. સર્વ વૃક્ષાણામ. એટલે એકચ્યુઅલી જે પીપળો જે છે એ પણ પવિત્ર છે. એ પણ આ જે છે બેઝિકલી આમાં બધી જે વડવાઈ હોય ને એનું વિશે છે. જે સેકન્ડરી રૂટ્સ જે કહે ને, સેકન્ડરી રૂટ્સ ઇવન પીપળામાં બી નાના નાના આવે છે. આઈ થિંક, આઈ ડોન્ટ નો, મને યાદ નથી અત્યારે, પણ વર્ડ ની અંદર તો આખી વડવાઈ આવે છે, તો પાક્કું છે. એમાં ખબર ઓછા મૂળ હોય છે. હા, પીપળામાં હોય છે પણ ઓછી હોય છે વડવાઈઓ. નીચે જમીન સુધી ના આવે. કદાચ માતાજી કે હોય બી શકે, પણ માતાજી આપણે કન્ફર્મ કરીશું. ઓકે, ડબલ ટ્રિપલ કન્ફર્મ કરીશું. ઇંગ્લિશમાં શું કહે છે, હિન્દીમાં અને બધી રીતે. ઓકે, પણ અસ્વસ્થ એટલે આઈ થિંક કાલે જ અમારે ભક્તિશાસ્ત્રી ક્લાસ હતો ને, એમાં જ અમારે થઈ હતી. એટલે છેલ્લે કન્ક્લુઝન બરગદ કા પેડ એવું આવ્યું હતું. એટલે બરગદ એટલે વડનું ઝાડ જ થાય. ના, બરાબર. બરગદ મેં પણ સાંભળ્યું જ છે એમ તો, જો કે બરગદ એટલે હા. તો એટલે એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે. અને શાશ્વત એટલા માટે કહે છે કે એ મતલબ અનલિમિટેડ છે. મતલબ શાશ્વત એટલે એટર્નલ છે, જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, અને પાંદડાઓ એના વેદ મંત્રો છે.
જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. આ વૃક્ષ કેવું છે આપણે જોઈએ, બરાબર. આ ચિત્રની અંદર આ દેખાય છે ને બરાબર ક્લિયર. સૌથી ઉપર જે ઇન્વર્ટેડ ટ્રી છે અને સૌથી ઉપરમાં છે કોણ છે? બ્રહ્માજી બેઠા છે કમળ ઉપર, બરાબર. એક તો પહેલી વસ્તુ તો આ ઝાડ ઉલટું છે, અને ઉલટું એટલે કે એનું મૂળ ઉપર છે અને પત્તાઓ નીચે છે. તો સૌથી એટલે આપણે ગોલોકા ચાર્ટમાં જોયા હતા, સૌથી જે ટોપ મોસ્ટ જે લોક હતું એ પણ બ્રહ્મલોક હતું. જે બ્રહ્માનું જે લોક હતું એ પહેલું હતું, બરાબર. અને પછી જેમ જેમ આપણે નીચે જઈએ, બરાબર, પેલા દેવતા આવે, અને પછી સ્વર્ગ, પછી મનુષ્ય આવે, અને પછી પ્રાણીઓ આવે, અને છેલ્લે પછી 4 પગા એ સાપ ને બધું ધીરે ધીરે જેમ જેમ ડિગ્રેડ થતું જાય ને એમ એમ એ નીચે નીચે આવતું જાય, બરાબર. તો આ રીતે પછી બીજું આમાં શું દેખાય છે આ ચિત્રની અંદર? ધ્યાનથી જુઓ તો દેખાય બધાને? આની અંદર બધા ભગવાન દેખાય છે બધા. જો અહીંયા આગળ અલગ અલગ દેવતા દેખાય છે. આ ઇન્દ્ર, આ ઘોડાવાળો આઈ થિંક ઇન્દ્ર હશે. પછી આ અરે એરાવત, હા એરાવત બી દેખાય છે. પછી હાથી એટલે એરાવત છે. પછી ગણપતિ બાપા છે. પછી અહીંયા કાર્તિકેય આઈ થિંક છે, બરાબર. સો એની નીચે પછી આ લોકો યક્ષ અને એ બધા હોય થોડા લોઅર કેટેગરીમાં. પછી આવે છે મનુષ્ય. પછી જે એવા બી મનુષ્ય છે કે જો કોઈને કતલ કરે છે ને કઈ ખાય છે ને બધું એવું બધું કરે છે, બરાબર. નોનવેજ ને બધું એવું. પછી 4 પગા હન્ટિંગ કરે છે, બાણ એને મતલબ હરણને મારતા લાગે છે, બરાબર. તો આ જે 4 પુરુષાર્થ જે છે, બરાબર, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ શું છે? આ ઝાડના ફળ છે. એટલે આપણે એક્ઝેક્ટલી આપણે જોઈએ શું શું છે, બરાબર. તમને જો તો આ જે ટ્રી છે ઉલટું છે, રિફ્લેક્શન. અને આવું ટ્રી ક્યાં જોવા મળે? કે તળાવના કિનારે હોય કે એનું રિફ્લેક્શન દેખાય, તો ત્યાં આ ટાઈપનું ઉલટું ઝાડ દેખાય. અથવા તો પછી કોઈ નાના, આપણે જયારે નાના હતા બચપનમાં, તો આપણે પેલા ઉડા લટકતા હતા ત્યારે આપણને પેલું ઝાડ બી ઉલટું દેખાય. તો આ બે કન્ડિશનમાં આપણને આવું દેખાય. તો બેઝિકલી આપણને આ મેઇન વસ્તુ એ જોવાનું છે કે આની જે બ્રાન્ચીસ જે છે, બ્રાન્ચીસ એટલે ડાળીઓ જે ડાળખીઓ છે ને બધી ઉપર બી છે ને નીચે બી છે. તો એ ડાળખીઓ શું બતાવે છે કે એ જે ડાળખીઓ છે એ બધી અલગ અલગ બધી 14 જે માળ બતાવેલા ને આપણે ગોલોકા ચાર્ટ ની અંદર, ઈ છે, બરાબર. એટલે ઉપરના પ્લાનેટ્સ, લોઅર પ્લાનેટ્સ અને પૃથ્વી પ્લાનેટ્સ, એટલે 14 બ્રાન્ચીસ, 14 લેયર્સ આપણે એમ કહી શકીએ, બરાબર. ઓન ધ લોઅર પ્લાનેટ્સ એટલે જે નીચેના જે ગ્રહો છે, એટલે નીચેના પ્લાનેટ્સ એટલે કે નીચેની ડાળીઓ છે, એના ઉપર કોણ કોણ છે? તો અહીંયા આગળ હ્યુમન્સ પણ છે, પછી હોર્સ છે, કાઉ છે, ડોગ છે, કેટ્સ, એ બધું દેખાય. અને અપર પ્લાનેટ્સ ની અંદર દેવતાસ, ગંધર્વસ અને બ્રહ્મલોક બધા જે છે ઉપર. બ્રહ્મલોક જે છે ટોપ મોસ્ટ રૂટમાં છે. અને પછી બીજી વસ્તુ એ છે કે એને નરીશ, એટલે એને જો ઝાડ હોય એટલે એને નરીશમેન્ટ માટે મૂળ તો જોઈએ, એટલે એને નરીશમેન્ટ માટે જોઈએ ને વોટરિંગ પ્રોસેસ. તો એને કઈ રીતે મળે? તો કે એને પ્રકૃતિના જે 3 ગુણો આપણે જોયા ને, 3 મોડ્સ ઓફ મટીરિયલ, ગુણ, પ્રવર, એટલે ગુણોથી એને પોષણ મળતું હોય ઝાડને, આ ઝાડને, બરાબર. અને પછી જે એની ટ્વિક્સ એટલે જે પેલી જે એની કુપળ જે કહે ને, ટ્વિક્સ એટલે આઈ થિંક ડાળીની ટ્વિક્સ, તો એને સેન્સ ઓબ્જેક્ટ્સ કહેવાય, બરાબર. અને જેનાથી એ અને અહીંયા કીધું કે સેકન્ડરી રૂટ્સ એટલે જે આપણે કીધું ને વળવાઈ, સેકન્ડરી રૂટ્સ એટલે રૂટ પણ સેકન્ડરી, પ્રાઇમરી રૂટ તો અંદર હોય. આ સેકન્ડરી રૂટ્સ જે છે એ શું બતાવે? તો કે જે મનુષ્યને જે બાંધે છે ને, બાઇન્ડ્સ ધ હ્યુમન સોસાયટી ટુ ફ્રુટિવ એક્શન, એટલે કે કર્મના અનુરૂપ જે બંધન એને બાંધે છે કર્મ, મનુષ્ય કે કોઈ પણ દરેક જીવને, તો એ બતાવે છે આ સેકન્ડરી રૂટ્સ. તો સેકન્ડરી રૂટ્સ આર અટેચમેન્ટ એન્ડ અવર્શન, એટલે જે બીકોઝ ઓફ આપણું અટેચમેન્ટ, જે ગુણોને લીધે જે અટેચમેન્ટ હોય એને લીધે આપણું ડિફરન્ટ એમાં યોનિમાં આપણો જન્મ થતો હોય, બરાબર. અને આપણને સફરિંગ એટલે સેન્સ એન્જોયમેન્ટ જે પ્રોપેન્સિટી હોય એને લીધે આપણને અલગ અલગ જન્મ મળતા હોય. તો એ આ બતાવે છે. અને જે ફ્રૂટ્સ જે છે મેં કીધું એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ આ ઝાડના જે ફ્રૂટ્સ લાગે એ આ 4 જાતના એ ફ્રૂટ્સ હોય, બરાબર. એટલે આપણે જે મનુષ્ય ઓલવેઝ આ 4 એક્ટિવિટી માટે લાઈફનો ગોલ હોય, કે ધર્મ હોય, કાં તો કામ હોય, કાં તો મોક્ષ હોય, કાં તો આજે સેન્સ એન્જોયમેન્ટ જગ્યાએ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એના માટે જ આખું આપણું જીવન ચાલતું હોય. તો
This tree is eternal. એ તો આપણે જોઈ લીધું. સો આ ટ્રી આવું છે. પછી સેકન્ડ આપણે આજે જોયું ને કે તળાવના કિનારે એકદમ શાંત પાણી હોય ત્યાં તમને આવું ઇન્વર્ટેડ ટ્રી જોવા મળે કે જેના ડાળિયા ઉપર હોય, અરે ડાળિયા સોરી એની રૂટ્સ ઉપર હોય અને ડાળીએ નીચે હોય, અને આ રીતે આપણે લટકતા હોય ને ઊંધા માથે ઝાડ ઉપર ડાળી ઉપર, તો પછી આપણને આ દેખાય. ત્યારે પછી અહીંયા ગાડી આ ચિત્રને કઈ રીતે સમજાવી શકાય બોલો? આ રીતે જોયું છે ક્યારેક કશે? ભૌતિક જગત, આ દુનિયા એટલે કે ભૌતિક જગત એક પુલ સમાન છે. તો આપણે શું કરવું જોઈએ બોલો? ક્યાં રહેવું જોઈએ? ભૌતિક જગતમાં રહેવું જોઈએ કે આપણા ઘરે જવું જોઈએ કે બ્રિજ ઉપર રહેવું જોઈએ? પ્રભુજી બીજ સડી જશે, તૂટી પડવાની શક્યતા છે. આપણે આપણા ઘરે જ જવું જોઈએ, આપણા ઓરિજિનલ ઘરે જવું જોઈએ. બીજું કઈ આજ બતાવે છે ને? એટલે અહીંયા ગાડી એમ આપણે થોડા ટાઈમ માટે એમ લાગતું હોય કે ના અરે બહાર તો બહુ મસ્ત હવા, એકદમ સરસ મજાનું છે, દ્રશ્ય બધું દેખાય છે, પણ જો થોડુંક આમ તેમ થોડીક ડિસ્ટર્બન્સ આવી જાય તો આ બ્રિજ કેવું આમ જોઈએ મતલબ હલી જાય તો આપણે બીક લાગે ને પછી. એવી રીતે આપણું ભૌતિક જગત બી આપણું ઘર યાદ આવે. હા, જયારે આરામથી ઘરમાં બેઠા હોય કૃષ્ણ પ્રભુ એટલે ગોલોકધામ. ગોલોકધામ. ઓકે, વેરી ગુડ. ભૌતિક જગતમાંથી આધ્યાત્મમાં જવા માટેનો બ્રિજ એ આપણા ગુરુ છે. એટલે ગુરુની મદદથી આપણે ભૌતિક જગતમાંથી આધ્યાત્મિક જગતમાં જઈ શકીએ. તમારો અવાજ થોડો ખબર નહીં મારા લીધે એવું થાય. આ અદિતિ ના પ્રભુજી, મારે નેટવર્ક ઇસ્યુ છે. હા, ચાલશે વાંધો નહીં, સંભળાયો તમારો અવાજ. બોલો અદિતિ તમારે કઈ બોલવું છે? હરે કૃષ્ણ. મને એવું લાગ્યું કે આ જે ઘર છે એ આપણા મટીરિયલ વર્લ્ડને શોકેસ કરે છે, કેમ કે તમે એવું લાગે કે એમાં બહુ આરામ છે અને તમારું ઘર છે, બટ એકચ્યુઅલી એ બહુ લિમિટેડ છે કેમ કે એક નાના ટાપુ ઉપર છે. તો એ આપણે એ ભ્રમમાં રહીએ કે આ જ બહુ બધું સારી વસ્તુ છે અને અહીંયા જ રહેવું પડે, પણ મે બી આપણે બ્રિજ ક્રોસ કરીને ભગવાનની પાસે જવાનું છે. આઈ ડોન્ટ નો, મને એવું લાગ્યું. ના એટલે એ રીતે બરાબર, પણ એટલે તું જે કહે ને, તમે જો જે રીતે કહે છે ને, તો અનલિમિટેડ રિસોર્સિસ ક્યાં છે? આપણા ભૌતિક જગતમાં નથી. અનલિમિટેડ રિસોર્સિસ તો ભગવાનની પાસે છે, જે ગોલોકા ધામની અંદર છે. આપણે બ્રહ્મ સંહિતાની અંદર ગોલોકાનું વર્ણન કર્યું છે કે ત્યાં કેવી રીતે ગાયો, પેલી સુરભી ગાયો છે કેટલી બધી, પછી ત્યાં ઓપ્યુલન્સીસ કેટલું બધું છે. એની કમ્પેરમાં જે મટીરિયલ વર્લ્ડની અંદર તો કશું જ નથી. એટલે જે આ શ્રી ભક્તિ શ્રીયાદી દાસી માતાજી જે કીધું ને કે આ જે ઘર છે ઇટ ઇઝ શોકેસિંગ there are unlimited resources to enjoy. સો આપણે ત્યાં જતું રહેવું જોઈએ, નોટ એટલે આ એકચ્યુઅલી જે છે ને આ બ્રિજ જે બનાવ્યો છે તો એ જે ઘર જે બતાવ્યું છે એ ઓરિજિનલ આપણું ગોલોકા ધામ છે, અને આ જે બ્રિજ જે છે અને આ બાજુ જે છે અથવા બ્રિજ પણ આપણે કહી શકીએ, આ લખ્યું છે એ રીતે કે આ દુનિયા જે છે ઇટ ઇઝ ભૌતિક જગત એક પુલ સમાન છે. સો પુલનો ઉપયોગ કરીને આપણે ભૌતિક જગત એટલે મેં કીધું ને, આપણે ઇવન આપણે ગયા ચેપ્ટરમાં પણ હતું કે આપણે મનુષ્ય જન્મ મળ્યો છે અને મટીરિયલ જગતની અંદર છે અને કળિયુગની અંદર છે. સો ઇઝીએસ્ટ વે ટુ ગો બેક ટુ ગોડ હેડ ઇઝ ઓનલી ચેન્ટિંગ. બરાબર, આપણે ગુરુને શેલ્ટર લેવાનું અને હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ, આપણે રેગ્યુલર કરીએ તો આપણે ભગવાનના ધામે આ જ જન્મની અંદર જઈ શકીએ. એટલે કે તમે જે કીધું ને કે ઇન્ટરપ્રિટેશન ઇઝ ગુડ, બટ normally this home where there are the unlimited resources, unlimited જે અનંત, મતલબ આપણે કશું જ ત્યાં કરવાની જરૂર નહીં આપણે ભણવા જવાની જરૂર હોય કે નહીં નોકરી કરવી પડે કે નહીં કશું, ત્યાં ખાલી ભગવાનની સેવા કરે એટલે આપણે બધું જ મળે. બરાબર, આપણું અને ઇવન આપણું શરીર અને ભગવાનનું શરીર ત્યાં સેમ થઈ જાય. આપણે જે જયારે અહીંયા મટીરિયલ જગતની અંદર જે શરીર જે છે એનો જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ આવે, આપણે ખાવું પડે, ઊંઘવું પડે, એવરીથિંગ વી હેવ ટુ ડુ. બટ સ્પિરિચ્યુઅલ જગતની અંદર એ જે આપણું શરીર અને ભગવાનનું શરીર એ સચ્ચિત આનંદ ફોર્મમાં સેમ જ હોય છે. સો ત્યાં આગળ આવું આ બધા જે આધિભૌતિક, આધિદૈવિક, આધ્યાત્મિક એ બધા ક્લેશો હોતા નથી. સો ધીસ ઇઝ ધ ઇન્ટરપ્રિટેશન. ઓકે,
તો આજે ઇન શોર્ટ આજે બ્રિજ જે છે એટલે માતાજી જે કીધું કે બ્રિજ નો ઉપયોગ આપણે કરીને જલ્દી જલ્દી મેઇન ઘરે જતું રહેવું જોઈએ. નોટ કે ઓનલી બ્રિજ ઉપર રહેવાનું કે હા થોડો ટાઈમ આપણે મજા આવે કે ના ના અહીંયા તો બહુ જ મજા આવે છે, આઈ કેન એન્જોય એવરીથિંગ, નાઇસ પવન આવે છે અને આઈ કેન સી. પણ જો થોડુંક આમ તેમ થાય એટલે ઇન શોર્ટ કે અવર લાઈફ ઇઝ વેરી અનસર્ટેન, એની ટાઈમ વી કેન ફોલ ડાઉન ઓર વી કેન ટેક આપણે બીજા કોઈ બી ફોલ ડાઉન થઈએ તો આપણે મનુષ્યની જગ્યાએ આપણને પશુ પક્ષીનો બી જન્મ મળી જાય તો ત્યાં પછી આપણે ભગવાનને ભક્તિ નહીં કરી શકીએ. સો ધીસ ઇઝ વેરી લિમિટેડ ઓપોર્ચ્યુનિટી. સો આપણે ભગવાનના ધામમાં જવાની કોશિશ કરી લેવી જોઈએ આ હ્યુમન લાઈફની અંદર જ. So it's પ્રભુજી okay. લાકડાનો બ્રિજ છે એટલે ગમે તેમ હાલમ ડોલમ થાય એટલે આપણને પણ ડેવિએટ કરે એટલે એટલે જે કીધું ને, ભૌતિક જગત જે આપણે કહીએ ને કે પેલું દુઃખાલયમ અશાશ્વતમ, અશાશ્વતમ એટલે શું? ઇટ્સ નોટ ઇટર્નલ. એ ગમે ત્યારે બ્રેક થઈ શકે. જો થોડી હવા આવી જાય કે થોડું આમ તેમ થઈ જાય તો તૂટી પણ જઈ શકે. બરાબર. તૂટી જઈએ. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અદિતિ માતાજી ક્લિયર? Aditi Mataji, okay? You can go proceed further. હવે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે. એટલે જેવી રીતે વડમાં કેવું અમુક ઉપર જાય અમુક નીચે જાય, એ રીતે એની શાખાઓ ઉપર અને નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. એટલે આપણે કીધું ને કે એને નરિશમેન્ટ શેનાથી મળે? તો કે પ્રકૃતિના 3 ગુણો. ક્યારેક સત્વગુણ વધારે મળે તો પછી એ ઉપર જાય, ક્યારેક તમોગુણ હોય તો એ નીચે જાય. સો ડિપેન્ડિંગ ઓન વિચ ગુણ થી એને પોષણ મળે છે એ પ્રમાણે એનું ઉપર જાય કે નીચે જાય. અને તેની ડાળખીઓ બરાબર એ ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે ઇન્દ્રિય જે આપણે સેન્સીસ અને સેન્સ ઓબ્જેક્ટ, તો આ સેન્સ ઓબ્જેક્ટ્સ છે. અને વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. એટલે જેમ જેમ એ નીચે જઈએ ને થોડા ઉપરના લોકમાં તો કેવું ભગવાનના ને બધા યક્ષ અને ગંધર્વ ને એ લોકોનું, થોડા નીચે જઈએ ત્યાં મનુષ્ય આવે ને એનાથી નીચે જઈએ તો બીજા બધા પ્રાણીઓ અને પશુ પક્ષીઓ ને જંગલી જાનવર બધા આવે છે. બરાબર. તો આ રીતે આ વૃક્ષનું વર્ણન. તો આ વૃક્ષને અહીંયા આગળ જે બતાવ્યું છે આ ચિત્રની અંદર, તો આ શું છે? આ તો એન્વાયરમેન્ટલ ની લો ની ખિલાફ છે. આ તો ઝાડને કાપે છે. તો ખરેખર આપણે ઝાડ કાપવા જોઈએ એનો અર્થ? આનું ઇન્ટરપ્રિટેશન કેવી રીતે છે? તો ડિઝાયર ને ડિટેચ કરવી જોઈએ. ડિઝાયર. યસ. એટલે આજે આપણે જે સંસાર વૃક્ષનું જે આપણું ભવસાગરનું જે ઇન્વર્ટેડ ટ્રીનું જે આપણે ડિસ્ક્રિપ્શન લીધું, તો એની અંદરથી જે આપણે એ કરવું હોય, મતલબ આમાંથી છૂટવું હોય તો એને કઈ રીતે આપણે કરાય એના માટે છે. સો આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકતા નથી. મતલબ વી કેન નોટ સી સચ ટાઈપ ઓફ ટ્રી. એકચ્યુઅલી આપણને આ ટ્રી દેખાતું નથી, પરંતુ અને એનો આદિ ક્યાં છે અને અંત ક્યાં છે, મતલબ ક્યાંથી શરૂ થાય છે આપણે જો કે દેખાય, બ્રહ્મલોક દેખાય આપણને, આપણે ખાલી પૃથ્વીલોક જ દેખાય. એના ઉપરનો લોક જે છે સ્વર્ગ એટલે આપણા માટે તો આપણે કીધું કે સ્વર્ગમાં ક્યારે જાય તો ક્યારે માણસ એક્સપાયર થઈ જાય અને બહુ સારા કર્મ હોય તો એને સ્વર્ગમાં. એટલે આપણને સ્વર્ગલોક જ દેખાતું નથી તો પછી બ્રહ્મલોક તો જોવાની વાત જ શક્ય જ નથી. બરાબર. તો એવા મતલબ અનલિમિટેડ ડિસ્ટન્સ છે, દૂર. એટલે આપણે એવું કહી શકીએ કે એને આપણે એનો આદિ પણ ક્યાં છે અને અંત ક્યાં છે અને આધાર ક્યાં છે એ પણ આપણને સમજી શકાય એમ. પરંતુ મનુષ્ય આ સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે ભલે આ દેખાતું નથી પણ આપણે મેઇન અન્ડરસ્ટેન્ડિંગ આપણે સમજવાનું છે કે ભાઈ મારે આ વૃક્ષની અંદરથી મારે છુટકારો મેળવવો છે, આ ભૌતિક જગતમાંથી છુટકારો મેળવવો હોય તો મારે એને ડિટેચમેન્ટ, એટલે જેટલું તો આપણે એટેચ રહીશું ને ઇરિસ્પેક્ટિવ કોઈ પણ બાબતની અંદર આપણું જેટલું એટેચમેન્ટ હશે એટલે એટલું આપણે ડેફિનેટલી અગેઇન પાછું બર્થ લેવું પડશે. ઇવન કશામાં પણ એટેચમેન્ટ, આપણા પત્ની કે બાળકોમાં એટેચમેન્ટ હોય કે કોઈ પ્રોપર્ટીમાં એટેચમેન્ટ હોય કે કોઈ અધૂરી ઈચ્છા રહી ગઈ હોય તો એ ઈચ્છા પૂરી કરવા માટે તમારે અગેઇન પાછું બર્થ લેવા માટે અહીંયા ભૌતિક જગતમાં આવવું પડશે. તો એ જો નહીં આવવું હોય તો એના માટે અહીંયા આગળ એ રીતે અહીંયા ટ્રી કાપે છે ને, કરવતથી કાપે છે, ઇલેક્ટ્રિક કરવતથી. એવી રીતે આપણે આમાંથી ભૌતિક જગતથી મટીરિયલ જગતથી આપણે પરમેનન્ટલી જો જવું હોય તો વિરક્તિના શસ્ત્ર વડે
ડિટરમિન્ડ એટલે કે નિશ્ચયપૂર્વક કે ભાઈ એવું નથી કે 50% નહીં, 100% મેં નક્કી કર્યું કે મારે આ ભૌતિક જગતમાંથી આ જ જન્મની અંદર મારે ગોલોકધામમાં જવું છે. વન્સ યુ ડિસાઇડ લાઈક ધેટ ધેન ઇટ ઇઝ પોસિબલ. અને એના પ્રમાણે પછી આપણે હાર્ડવર્ક અને ગુરુ સાધુ શાસ્ત્ર બતાવેલા જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ ફોલો કરીએ તો આપણે જઈ શકીએ ભગવાનના ધામમાં. બરાબર. અને એ કીધું છે કે ત્યાં ગયા પછી પાછું આવવાનું રહે નહીં. બાકી તમે સ્વર્ગલોકમાં જાઓ કે બ્રહ્મલોકમાં જાઓ ત્યાંથી પણ તમારે પાછું પૃથ્વી પર આવવું જ પડશે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણને અત્યાર સુધી આ બધું ખબર નથી કે આ બધું આપણે તેમ કે સ્વર્ગમાં જાય એટલે સ્વર્ગ આપણે કહીએ ને કે સ્વર્ગવાસી થઈ ગયા એટલે આપણે એમ કે આને તો બહુ મોટી વસ્તુ એચીવ કરી લીધી. પણ ખરેખર ભગવદ્ ગીતા આપણે સમજી જાણી બરાબર ફક્ત ભગવાનના પ્યોર ડિવોટીસ પાસે સમજ્યા ત્યારે ખબર પડે કે આ મટીરિયલ વર્લ્ડ ઇરરિસ્પેક્ટિવ ઓફ બ્રહ્મલોક હોય કે સ્વર્ગલોક ઓલ આર મટીરિયલ વર્લ્ડ આર ટેમ્પરરી અને અશાશ્વત છે. કે ભગવાનનું ધામ જ ખાલી સનાતન છે કે જેનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે અને તેમજ વિસ્તાર પણ થાય છે. પ્રભુજી વિઝા જોડે સરખાયું છે. ફોરેનમાં તમે ગયા ને વિઝા તમારા લિમિટ પૂરી થઈ જાય એટલે પછી પાછું આવવું પડે. હા એ છે. પછી બેંકની અંદર આપણું જ્યાં સુધી આપણા પૈસા હોય ત્યાં સુધી આપણું કાર્ડ સ્વાઇપ કરે થાય, જેવું પૈસા જાય એટલે પછી તમારું રિજેક્ટ થઈ જાય ટ્રાન્ઝેક્શન. સેમ એફડી હોય કે બધું આટલે કોરિલેટ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. બરાબર. કે જ્યાં સુધી તમારું બેલેન્સ હોય, કર્મોનું બેલેન્સ હોય અથવા તો વિઝાની વેલિડિટી હોય ત્યાં સુધી તમને રહેવા દે. પછી ગો બેક ટુ અવર કન્ટ્રી. પાછું તમે આપણા ઘરે એટલે પૃથ્વી લોક પર આવવું પડે છે. તો અહીંયા કમ્પેરિઝન કરી છે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ. તો આધ્યાત્મિક જગત જે છે એ કાયમી છે, જ્યારે ભૌતિક જગત છે વાસ્તવિક છે પરંતુ અસ્થાયી છે. દેખાય ખરું, આપણને દેખાય કે આપણી લાઈફ 100 વર્ષ આપણે ધારો કે માનીએ તો આપણે બધું દેખાય કે આપણે નાના હતા, પછી મોટા થયા, પછી જોબ કરી, પછી મેરેજ થયા, છોકરાઓ આવ્યા, બધું. તો આપણને એમ લાગે કે ના યાર મજા તો ખરેખર અહીંયા જ છે. તો એ વે ની અંદર આપણે એમ લાગે કે રિલેટિવ આપણે કમ્પેરિઝન કરીએ તો કે ના ધીસ લાઈફ ઇઝ રિયલી વેરી ગુડ. આપણે જો બીજા લોકોની જોડે લાઈફ આપણે કમ્પેર કરીએ કે અમુક ધારો કે ડોગ્સ એન્ડ કેટ્સ કે બધાની લાઈફ કેટલી હોય, ઓછી હોય, 10 વર્ષ કે 15 વર્ષ કે અમુકની તો ખાલી પેલા આપણે ચોમાસાના જે પેલા જીવડા હોય લાઈટના જીવડા, એ લોકો તો બિચારા ક્યારે આવે. મતલબ આપણી લાઈફની કમ્પેરિઝનમાં એની લાઈફ તો બહુ જ ઓછી. સેમ વે આપણી લાઈફની કમ્પેરિઝનમાં બ્રહ્માજીની લાઈફ કેટલી છે? બ્રહ્માજીની લાઈફ કેટલી છે? 311 ટ્રિલિયન યર્સ. સો ઇટ્સ અ રિલેટિવ પણ સ્ટીલ ઇટ ઇઝ ભૌતિક. બ્રહ્માજીની લાઈફ ભલે 311 ટ્રિલિયન યર્સ છે અને આપણી લાઈફ ધારો કે 100 છે, તો સેમ વે ની અંદર આપણી લાઈફ 100 વર્ષ છે. જ્યારે પેલા ચોમાસાના જે પેલા લાઈટના જે જીવડા હોય એ લોકો સાંજે પેદા થાય અને સવારે તો બધા મરી જાય એ લોકો. સો એ લોકો સેમ વે આ રીતે કમ્પેરિઝન કરી શકાય. પછી બીજું જે છે આધ્યાત્મિક વિશ્વની અંદર સાચો પ્રેમ મતલબ ટ્રુ લવ છે, જ્યારે અહીંયા જે છે ઇન્વર્ટેડ ઓફ લવ, ઇટ ઇઝ કોલ્ડ લસ્ટ અથવા વાસના. એટલે કે ભૌતિક જગતની અંદર બધા કહેતા હોય છે કે આઈ લવ યુ ને આ ને હું તારા માટે આ કરું, પણ ઇટ્સ રિયલી ઇટ્સ અ લસ્ટ, વાસના છે. બરાબર. જે ભગવાનના ધામનામાં જે પ્યોર લવ જે છે એનું ઇન્વર્ટેડ એટલે એનું વિકૃત સ્વરૂપ જે ભૌતિક જગતમાં છે. બરાબર. પછી સાચું સુખ જે છે આધ્યાત્મિક વિશ્વની અંદર સાચું સુખ છે, રિયલ હેપીનેસ છે. જ્યારે અહીંયા ગાડી કેવું છે કામ ચલાવશું કે શોર્ટ લાઈફ, એની લાઈફ બહુ ઓછી છે. પછી આધ્યાત્મિક વિશ્વના સંબંધો સાચા છે. બરાબર. જ્યારે ભૌતિક જગતના સંબંધો એ કામ ચલાવ. આપણે હજી બી કૃષ્ણ ભગવાનની જે લીલાઓ હોય તો આપણે હજી પણ કૃષ્ણ અને યશોદા હજુ પણ કે ગોલોકા ધામની અંદર એમની લીલા હજુ પણ ચાલે છે. જ્યારે અહીંયા ગાડી આપણે તો અત્યારે આ જન્મની અંદર આપણે મા બાપ આ હોય, પછી બીજા જન્મમાં કઈક કેટ્સ એન્ડ ડોગ્સ હોય, ત્રીજા જન્મમાં કઈક બીજા હોય. તો એના માટે પેલી વાર્તા છે ને ચિત્રકેતુ ની વાર્તા, પેલી એમનો જે છોકરા મરી ગયો હોય ને તેને પછી જીવતો કરે ને પછી પૂછે કે ભાઈ તમે કોણ છે? મારા મમ્મી પપ્પા. તો કે કયા જન્મમાં? તો એના જેવું છે કે આ જે ભૌતિક જગતના જે બધા રિલેશન્સ છે એ બધા કામ ચલાવ રિલેશન છે, ટેમ્પરરી. કે એની આ જન્મની અંદર આ હોય તો બીજા જન્મમાં પછી તમારું બીજું. જ્યારે આધ્યાત્મિક વિશ્વની અંદર તમારા રિલેશન ફિક્સ જ છે, કે જેવું કે મારો અને ભગવાનનો રિલેશન કાં તો સાખ્ય હોય, દાસ્ય હોય, વાત્સલ્ય હોય, માધુર્ય હોય. બરાબર. તો એ 5 સંબંધમાંથી બધાના ફિક્સ જ હોય અને એ પછી એટર્નલ હોય. કે જેવી રીતે યશોદામાં અને પછી પેલો કયો છોકરો આપણે
મધુમંગલ અને ભગવાનના રિલેશન છે. એ ગોલોકામાં જે મજા કરતા, જે મસ્તી કરતા હતા, એ વૃંદાવનમાં પણ એ સાથે જ આવેલા. એટલે એમના જે રિલેશન જે છે એ એટર્નલ છે, બરાબર, સાચા સંબંધો. અને પછી આધ્યાત્મિક વિશ્વની અંદર કોઈ ઉદાસ નથી, ઓલ આર હેપી, બરાબર. જ્યારે અહીંયા આગળ બધા બધું હોવા છતાં બી માત્ર ઉદાસી જ છે. અને 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. કઈ કઈ 4 વાસ્તવિક? આપણે બહુ વાર બોલ્યા, બોલો. અહીંયા આગળ જન્મ, આધ્યાત્મિક, મૃત્યુ, જરા, વ્યાધિ. યસ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. અને આપણે ગઈકાલના ચેપ્ટરમાં એ જ જોયું હતું કે આપણે ભૌતિક જગતમાં છે, અને જો આપણે એને સતત યાદ રાખીશું કે પેલું કે ને દુઃખ દોષાનું દર્શનમ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, આ બધી વસ્તુ જો આપણી નજરની સામે રાખીશું ને તો આપણે ટ્રેક પર ચાલીશું, અને પછી આપણે ભગવાનનું, આપણો ગોલ ભગવાન રહી અને આપણે એ પ્રમાણે પ્રયત્ન કરીશું. ધીસ ઇઝ ધ કમ્પેરિઝન બિટવીન આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત. ઓકે, ક્લિયર? અદિતિ માતાજી સાંભળો છો કે પેલું જે એટલે આટલું ડિફરન્સ છે એના માટે જ આપણે પેલા ઓરિજિનલ ઘર એટલે કે આધ્યાત્મિક વિશ્વમાં આ જ જન્મની અંદર આપણે જતું રહેવું જોઈએ. કારણ કે જે પેલો જે બ્રિજ જે હતો ને એ ઇટ ઇઝ કોલ્ડ ભૌતિક જગત, એની અંદર આ છે, બરાબર, વાસ્તવિક છે પરંતુ એ અસ્થાયી છે. અને અહીંયા જે છે નોટ ટ્રુ લવ, ઇટ ઇઝ વાસના, બરાબર. અને અહીંયાનું સુખ એ ટેમ્પરરી છે, અહીંયાના રિલેશન્સ બી ટેમ્પરરી છે. અને અહીંયા બધું આ 4 સમસ્યાઓ જે છે અહીંયા આગળ આપણે જન્મ બી લેવાનો છે, મૃત્યુ બી થવાનું છે, બુઢા બી થવાનું છે. અને તો જ્યારે આધ્યાત્મિક જગતમાં આ બધી વસ્તુ મિસિંગ છે. ઓકે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. જો આ નાનું બચ્ચું હોય પછી ધીરે ધીરે મોટું થાય ને બધું આખી આ કવિતા છે ને ઇંગ્લિશમાં, પણ મને યાદ નહીં, ભૂલી ગયો. સન્ડે, મંડે, ટ્યુઝડે અને અગેન છે, હવે આઈ ડોન્ટ. તો સોમવારે જન્મ્યો, મંગળવારે માંદો થયો, બુધવારે મોટો થયો છે. હા, એવું છે, ઇંગ્લિશમાં પણ છે. અદિતિ માતાજીને ખબર હશે. અદિતિ માતાજી પેલું ઇંગ્લિશમાં છે ને પોએમ છે ને કે કોઈ એક માણસ સન્ડે જન્મ થયો પછી આ કર્યું, જવા દે એની. સોમવારે જન્મ્યો, મંગળવારે મોટો થયો, બુધવારે બુદ્ધિ આવી, ગુરુવારે સ્કૂલે ગયો, શુક્રવારે માંદો પડ્યો, શનિવારે મરી ગયો, રવિવારે રજા પડી. એ ગુજરાતીમાં છે. માંથી ટુંબમાં પહોંચી ગયો, બરાબર, પેટમાં હતો પછી પાછો કબરમાં જતો રહ્યો. તો સાચું સંગઠન, સાચો પ્રેમ તો કે ભગવાનના ધામમાં હોય છે. જો અહીંયા આગળ આ રીતે રેસિપ્રોકેશન છે. જો બધા કૃષ્ણ ભગવાનના બધા જે ગોપાલ સાથે કેવી રીતે એમનું આપલે થતી હતી પ્રેમની. પછી ઇવન જે શાંત રસની અંદર જે ગાય છે, પક્ષીઓ છે, બધા સરસ મજાના ભગવાન જોડે એ ટ્રાન્ઝેક્શન કરે છે, બરાબર. પછી એમના જે મિત્ર, તો આ ધીસ ઇઝ કોલ્ડ રિયલ જગતની અંદર આ બધી વસ્તુ. જયારે અહીંયા ગાડી તો તમને બધું ટેમ્પરરી, આજે તમારો ફ્રેન્ડ હોય ને કાલે તમારે પછી છોડી જતો રહે, ભાઈ તમે પૂછે નહીં શું કરે છે, ક્યાં છે ને, બરાબર. સ્વાર્થના બધા રિલેશન. પછી આ બધા એ જ બધું બતાવે છે, બરાબર. બલરામ અને કૃષ્ણ ગાયો ચરાવીને આવે છે, પછી આ લોકો બધું ઘરેથી લાવીને પછી બધા બપોરે જમતા હોય છે, ભગવાનના રિલેશન્સ આવા હોય છે. હવે આધ્યાત્મિક જગતની અંદર શું હોય તો કે ન તદ્ભાસયતિ સૂર્યો ન શશાંકો ન પાવક યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. કે અહીં મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આધ્યાત્મિક જગતમાં પાછા ફરી આવતા નથી. તો ત્યાં આગળ બધું જે બધા જે છે એ સ્વયં પ્રકાશિત છે. હા, એટલે આર્ટિફિશિયલ લાઇટની ઇવન સૂર્યચંદ્રની બી ત્યાં આધ્યાત્મિક જગતની અંદર જરૂર હોતી નથી. ઇવન આપણે જોઈએ જે બ્રહ્મ જ્યોતિ જે જોઈએ એ શું છે તો બ્રહ્મા એટલે આપણે ભગવાનના શરીરનો પ્રકાશ છે. તો અને ત્યાં આપણે ઇવન આ બધા અજામિલ વાળી સ્ટોરીમાં પણ જોયું હતું, બરાબર, કે વિષ્ણુ લોકની અંદર એટલે જે એ પણ સેમ એમનો એ બધા કેવા ભગવાનનો જેવા આકાર અને જેવા હોય 400 ફોર્મના એવા એમના દૂતો બી એવા હોય. તો ત્યાં આગળ બધા એમનું જે શરીર સ્પિરિચ્યુઅલ હોય અને ત્યાં મતલબ બધા એટલે ઇન શોર્ટ ત્યાં લાઇટની જરૂર હોતી નથી, સૂર્યચંદ્રની બી જરૂર નહીં હોય ત્યાં. ઇટ્સ અમેઝિંગ, બરાબર. બ્રહ્મ સંહિતામાં પણ લખેલું છે આખું એવું કેવી શું શું છે ત્યાં. ઝાડ કેવા હોય છે ત્યાંની જમીન કેવી હોય છે, બરાબર, ત્યાંના બધા મકાનો કેવા હોય છે. ઇટ્સ અમેઝિંગ. અને ત્યાં ગયા પછી પાછું આપણે આવવાનું નથી હોતું અહીંયા ભૌતિક જગત.
મમેવાંસો જીવલોકે જીવભૂત સનાતન મનસસ્થાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. હવે આ બદ્ધ જગતમાં એટલે કે ભૌતિક જગતની અંદર જો હોય એ તો ઇવન જેટલા બી બધા જીવ છે ભગવાન એવું કહે કે બધા મારા સનાતન અંશો છે. સનાતન એટલે પહેલાથી એ બધા હતા, બટ બીકોઝ ઓફ ધીસ ડિઝાયર અહીંયા આવી ગયા છે. બદ્ધ જીવનને કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોના કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. એટલે આપણે જે 5 કર્મેન્દ્રિયો અને 5 જ્ઞાનેન્દ્રિયો હોય એનાથી એ એબ્સોર્બ કરે ઇમેજીસ જે બધી હોય ને આ થ્રુ આઉટ લાઈફ. ઓકે, અને એને લીધે એ કઠોર સંઘર્ષ કરે અને પછી જયારે બીજું શરીર છોડીને જાય ને ત્યારે એ બધી કેવી રીતે લઈને જાય છે પાછું આ જન્મની જે ઇમ્પ્રિન્ટ્સ હોય એ પાછું એના મન જેવી રીતે પેલું એને ઉદાહરણ આપે છે કે જેવી રીતે વાયુ ગંધને લઈ જાય એવી રીતે આ મન, બુદ્ધિ અને અહંકાર એ નેક્સ્ટ બોડી ની અંદર પણ આવે છે. એ બધી ઈચ્છાઓ અને વાસનાઓ બધી લઈને જાય છે. માતાજી આનું કઈ આઈડિયા છે તમને? આ ચિત્ર શેનું બતાવ્યું છે? ના પ્રભુજી, મને કઈ યાદ નથી. મને આઈડિયા નથી. ઓકે, એનીવેઝ ચાલો બરાબર. પછી જીવંત અસ્તિત્વ ગુણવત્તામાં સમાન પરંતુ જથ્થામાં. એટલે હવે અહીંયા આગળ એ બતાવ્યું છે કે આપણે એટલે આત્મા અને પરમાત્મા, અહીંયા ભગવાને આગલા શ્લોકમાં કીધું ને કે બધા જે મારા સનાતન અંશ છે. તો જેવી રીતે આપણે ખબર કે આ અગ્નિ હવે જે ગામડામાં એ લોકોને તો ખબર કે લાકડા કે કોલસા જયારે બળાવતા હોય ત્યારે એમાંથી જે સ્પાર્ક જે છે ને એ ઉપર જતા હોય છે. તો આપણે આપણી હાલત જે કેવું, આપણે મેઇન આગની અંદર અહીંયા આગળ આગમાંથી જે છૂટા પડીએ તો એ કેવું એ પછી રાખ થઈ જાય. જ્યાં સુધી તણખો કહેવાય. એટલે તણખો આપણે પેલા પેલી ટ્રેન ની અંદર નાની ગાડીના એન્જિન માંથી નહીં અમુક વાર પેલા ઉડતા હોય ને ધૂરી ઉડતી હોય ને એને, અથવા તો લાકડું કે કઈ બળાવે તો બી આવા તણખા ઉડતા હોય છે. બરાબર. તો આપણે આ તણખા જેવા છે ઇન શોર્ટ. અને ભગવાન જે છે જે કૃષ્ણ જે છે સચ્ચિત આનંદ છે, જયારે આપણે જે જીવ જે છે એ બધા એમાંથી છૂટા પડેલા છે. બરાબર. ક્વોલિટી વાઇઝ બોથ આર સેમ, બટ ક્વોન્ટિટી એટલે જો મેઇન ફાયર ની અંદર એ એકદમ બ્રાઇટ હોય, જ્યારે જેવું છૂટા પડે એટલે પછી આપણે બોલો માતાજી. બસ એ જ કેવું હતું કે આપણે એ અગ્નિમાં જોડાયેલા રહીએ, એટલે કે આપણે આ ભક્તોના સંઘમાં રહીએ તો આપણો પ્રગતિ થાય અને ધીમે ધીમે આપણે સચ્ચિદાનંદ સ્વરૂપ પ્રાપ્ત કરી શકીએ. જો એમાંથી છૂટા પડીએ તો આપણે ધીમે ધીમે નાશ થઈ જાય. હરે કૃષ્ણ. બરાબર. એટલે જ એટલે ગોલોકા એટલે ભગવાનના જે ધામની અંદર બધા શરીર, ભગવાનનું જે શરીર છે સચ્ચિત આનંદ છે, ત્યાં આપણે પણ એવી જ બોડી મળે આપણને. બરાબર. એટલે જયારે અહીંયા ભૌતિક જગતની અંદર ટોટલી ડિફરન્ટ બોડી. બરાબર, જેનો કન્ટિન્યુઅસ ચેન્જીસ થયા રાખતો. જયારે ત્યાં આગળ ઓલવેઝ સત એટલે એટર્નલ, સત એટલે એકદમ અને ચિત એટલે નોલેજેબલ અને આનંદ એટલે ઓલવેઝ બ્લિસફુલ. જયારે અહીંયા ભૌતિક જગતમાં કોઈ આનંદમાં હોય શક્ય જ નથી. બરાબર. અને જેવું મટીરિયલ ભૌતિક પ્રકૃતિની સાથે એનો સંસર્ગ થાય એટલે એ પછી ઓરિજિનલ એની એ ગુમાવી દે. જેવી રીતે અહીંયા આગમાંથી તણખો બહાર પડે અથવા તો જેવો દૂર જાય એવો એની ઇન્ટેન્સિટી કે અથવા એની જે હોય એ ગુમાવી દે છે. અને હજુ વધારે દૂર જાય તો પછી હોલવાઈ જાય એટલે રાખ બની જાય છે. ધીસ ઇઝ ધ એનાલોજી. ઓકે. અહીંયા કહે કે શરીરમ યદવાપ્નોતિ યચ્ચા પૃથ્યામતિ સ્વર ગૃહિત્વૈતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયા. એટલે જેવી રીતે પવન સુગંધને એક સ્થળથી બીજા સ્થળે લઈ જાય છે, બરાબર, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીર ધારણ કરે છે અને તેને ત્યાગીને બીજું શરીર ધારણ કરે છે. એટલે ઇન શોર્ટ આપણે આખી સપોઝ આપણને આ જન્મ મળ્યો છે, આ જન્મની અંદર આપણે શેની પ્રાયોરિટી આપી છે અને શેનું ચિંતન અને શેનું મનન અને શેની અંદર આપણે ટાઈમ ઇન્વેસ્ટ કર્યો છે, આપણું મન અને બુદ્ધિ શેમાં ઇન્વેસ્ટ કર્યું છે. સો એ ડેફિનેટલી નેક્સ્ટ આપણે લાઈફ જે છે એની અંદર આ બધી વસ્તુ આવે છે. જેવી રીતે પવનનું ઉદાહરણ આપ્યું છે ને કે પવન કેવું ખેંચીને લઈ જાય સુગંધ અથવા દુર્ગંધ બંનેને એક જગ્યાથી બીજી જગ્યાએ. તેવી રીતે
તો આપણને ખબર છે કે આ જન્મ આપણે મનુષ્ય મળ્યો, આવતો જન્મ મનુષ્ય નહીં મળે, પરંતુ જો એ હરણનો બી મળે, પણ જો તમે સારું કામ કર્યું છે તો ભરત મહારાજની જેમ તમે એના હિરણની બોડીમાં પણ તમે કોન્શિયસનેસ યાદ રાખી શકશો, અથવા તો પેલું ગજેન્દ્ર મોક્ષની અંદર ગજેન્દ્રના ફોર્મની અંદર પણ તમે ભગવાનને કોલ આઉટ કરી શકશો, ભગવાનને પ્રે કરી શકશો. બરાબર. સો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે મનુષ્ય જન્મનો કેવી રીતે યુટિલાઇઝેશન કરવું જોઈએ. ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ગુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનો પશ્યંતિ જ્ઞાન ચક્ષુષ. જ્ઞાન ચક્ષુ. બરાબર. જ્ઞાન ચક્ષુ ક્યારે આવે આપણને? કે આપણે ગુરુ આપણને જ્ઞાન આપે ને, પરંપરામાં જોડાઈએ તો, અને સોરી, બરાબર. એટલે જ્ઞાન ચક્ષુ મતલબ શાસ્ત્ર અથવા પ્યોર ડિવોટીના સંસર્ગમાં આપણે રહીએ તો મળે. અને એનાથી શું થાય? તો કે મૂર્ખ મનુષ્ય, એટલે જો નહીં આવે તો આપણે ડેફિનેટલી આ કેટેગરીમાં આવે, તો કે મૂર્ખ મનુષ્ય સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી શકે. એ લોકો તો એમ જ કે જીવન જ્યાં સુધી ત્યાં સુધી મજા કરો, પછી મરવાનું તો બધા જ છે, એટલે પછી એનો વિચાર આપણે કરવાનો નહીં. એ રીતે આખી જિંદગી જીવતા હોય છે, પણ એને ખબર નથી કે શરીર આપણે શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતો નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાઈ છે તે સર્વ જોઈ શકે. બરાબર. આજે કોઈ કાકા આવે જવાની તૈયારી છે, બધા એના ફેમિલી મેમ્બર બધા મોહ માયા બધી સામે આવી ગઈ છે. બરાબર. સો જો ઇફ હી ઇઝ રિયલી ઇન્ટેલિજન્ટ તો પછી એ આ બધામાંથી ડિટેચ, જે પેલું કહે ને અસંગ સત્રેણ, ખરેખર ગૌતમની અંદર એવી રીતે એ કીધું છે કે એટલીસ્ટ કે જ્યારે આપણો છેલ્લો સમય આવવાનો ને, તો ત્યારે બેસ્ટ વે આપણે શરીર એવી રીતે છોડવું જોઈએ કે આપણી સામે કોઈ નહીં હોવું જોઈએ, ઘરના નિયર એન્ડ ડિયર કોઈ જ નહીં હોવું જોઈએ. તો એ ટાઈપનું જે મૃત્યુ છે ને એ બહુ સારામાં સારું. આ રીતે જો હોય ને, આ રીતે જો આપણું મૃત્યુ થાય તો સમજી લેવાનું આપણું પાક્કું આ ઘરમાં પાછા આવવાના જ છે, ગમે તે ગરોળી કે કોકરોચ કે એવું બનીને આપણે, કારણ કે આટલા બધામાંથી કોઈ એકાદની અંદર તો ચિત્ત પહોંચી જ જાય, એ રહેવાનું જ છે. અને પેલું જે એ તો સનાતન સત્ય છે કે જયારે આપણે શરીર છોડતી વખતે જે આપણું કોન્શિયસનેસ હોય તે આપણને મળે એમ. તો એટલા માટે બેઝિકલી આપણે મૃત્યુના ટાઈમે ખરેખર બધું એલોન, એટલે મતલબ નિરાંત એવી જગ્યાએ જતું રહેવું જોઈએ કે ત્યાં કોઈ જ ના હોય. બરાબર. તો ધીસ ઇઝ ધ બેસ્ટ. એવું ભાગવતમ બી બહુ બધા ઉદાહરણ પણ છે એના માટે. બરાબર. કે જયારે પેલા બધું પતી જાય છે, યુદ્ધ પતી જાય છે, અને ધૃતરાષ્ટ્ર હજી પણ જયારે પાંડવોની ઘરે જ રહેતા હોય, કારણ પાંડવો તો બહુ સારા હોય, એ લોકો ડિવોટી હોય, તો આટલું બધું થયા પછી પણ એ લોકો ધૃતરાષ્ટ્ર અને એની મતલબ ગાંધારી, એમને બહુ જ એમના મા બાપ કરતા પણ વધારે રિસ્પેક્ટ અને એટલું બધું એમને માનપાન આપતા હોય. અને એ રીતે તો પછી જયારે વિદુરજી આવે છે કે ભાઈ તું હજુ ખરેખર હજી સુધી આ ભીમના નાખેલા રોટલા ઉપર તું જીવે છે, હવે તારું નાવ ટાઈમ હેઝ કમ, તારું મૃત્યુ નજીક છે, તું બધું છોડીને નીકળ. અને એને એવું કહેવાથી એટલે એ શું થયો, બેઝિકલી વિદુરજી હતા એ ડિવોટી હતા, એ ડિવોટી નું એસોસિએશન મળ્યું છેલ્લા ટાઈમે, અને પછી એમનું વાત સાંભળીને એ પછી નીકળી ગયા, અને પછી એ કેવી રીતે એમનો દેહ ત્યાગ કરેલો. સો ધેટ ઇઝ ધ રાઈટ વે ટુ દેહ ત્યાગ. એટલે એમણે તરત જ જેવું ઘર છોડીને નીકળ્યા ને, તરત જંગલમાં ગયા, ને ત્યાં દાવાનળની અંદર એ લોકો એમનું શરીર છોડી દીધું હતું. એવું ભાગવતમની અંદર વર્ણન છે. તો ધીસ ઇઝ ધ રાઈટ વે. બાકી આપણે ઘરે આપણા બંગલાની અંદર બધા આપણા સગાવાલાઓ ની વચ્ચે જો આપણે જીવ છોડવાની આશા રાખતા હોય, તો પછી આપણે પાછું અહીંયા એ જ ઘરમાં આવવાની ડેફિનેટલી ચાન્સીસ છે. તો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. પેલું કહે ને કે જોયા છતાં બી એના જેવું કે એમને નહીં ખબર પડે કે ભાઈ શું છે અને શું. પહેલી વસ્તુ તો એને રિયલ નોલેજ નથી, અને ગરજ હોય તો પણ પછી એને આ રીતે એમનું એટલું ડિટર્મિનેશન નથી હોતું. તો પછી એટલે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નહીં થયો હોય એમની પરિણામ આવું થાય.
હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં ફરે છે અને ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે આપણે જે પૃથ્વી છે, પૃથ્વીની આજુબાજુ જે આપણી ગેલેક્સીની અંદર કેટલા બધા બીજા બધા ગ્રહો ફરતા હોય, સૂર્ય ચંદ્ર પોતપોતાની ધરી પર ફરતા હોય અથવા આજુબાજુ ફરતા હોય, તો ભગવાન અહીંયા આગળ એ કહે છે કે આ બધું એ કોનાથી થાય છે? કે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. હવે પછી મંગળ હોય કે શનિ હોય કે વોટેવર ઇટ નથી, બરાબર? દરેક ઇવન પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું ડિસ્ટન્સ બી જો થોડું બી આમ તેમ થતું હોય ને તો આપણે કાં તો એકદમ ઓવરહીટ થઈ જઈએ, કાં તો પછી એકદમ ઠંડા થઈ જઈએ. તો ભગવાન એકદમ કેલ્ક્યુલેશન એમનું એકદમ પરફેક્ટ છે અને જે ડિફાઇન કરેલું છે એ એના ઉપર જ બધું ચાલે. એવી રીતે અહીંયા ચંદ્રનું પણ એમણે એ જ કીધું કે જેવી રીતે ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે ભગવાન ઇઝ ઓલ પરવેડિંગ, જે કે ને કે દરેકે દરેક જગ્યાએ કણ કણની અંદર અને દરેક શરીરમાં અને બધી જગ્યાએ છે અને એમનું દરેકનું એનું ઇમ્પોર્ટન્ટ છે. સૂર્યનું સૂર્ય તરીકે ઇમ્પોર્ટન્ટ છે, ચંદ્રનું ચંદ્ર એટલે એ કે દરેક વનસ્પતિઓને જીવન રસ, ઇટ ઇઝ વેરી નેસેસરી. આપણને અત્યાર સુધી એમ હતું કે આ ખાલી સૂર્ય હોય, વનસ્પતિ માટે ખાલી સૂર્ય જ જરૂર, પણ ખરેખર ચંદ્ર જે ઔષધિઓ હોય એને એ ખરેખર નરિશમેન્ટ એને ચંદ્રથી મળતું હોય છે. પછી અહીંયા અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામી અન્નમ ચતુર્વિધમ. અહીંયા એવું કહે છે કે હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ અથવા તો વૈશ્વાનર નામનો અગ્નિ તરીકે રહું છું અને હું શ્વાસ તથા શ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. તો આપણે જે પણ ખાઈએ એ 4 પ્રકારના અન્ન આપણે ખાતા હોઈએ, બરાબર? અને અલ્ટિમેટલી ક્યાં જાય? સ્ટમકમાં. સ્ટમકમાં શું હોય? એસિડ હોય બીજી, અથવા જે કે ને વૈશ્વાનર જે અગ્નિ હોય. અને એ અગ્નિ એટલો ખતરનાક હોય ને કે ખરેખર એની પીએચ નોર્મલી આપણે એટલો જ્વલંત એસિડ હોય ને કે જો તમે બહાર એટલું એની ઇન્ટેન્સિટી એ કરો તો બધું બળીને ખાક થઈ જાય. ઇવન ખીલી બી ઓગળી જાય એવું હોય એની અંદર, એટલો સ્ટ્રોંગ એસિડ હોય. પરંતુ એ કેવી રીતે આપણા આટલા ડેલિકેટ ઓર્ગનને મેન્ટેન રાખે છે? તો આ ખરેખર આ ભગવાનની એટલે એ જ છે. અને ભગવાને એ જ કીધું કે આઈ એમ ધેટ વૈશ્વાનર, બરાબર? એનાથી આપણે કંઈ પણ ખાઈએ તો એ પચાવવાનું કામ એ વૈશ્વાનર થી આપણે પચે અને પછી આપણને એનર્જી અને બ્લડ અને બધું જે કંઈ જરૂરી હોય શરીરને એ બધું મળે છે. અને જો એ જઠરાગ્નિ થોડો ઘણો આમ તેમ ડિસ્ટર્બ થઈ ગયો તો આપણને ખબર છે અપચો થઈ જાય કે ઝાડા થઈ જાય કે, તો ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને 4 પ્રકારના અન્નને પચાવવાનું કામ ભગવાન કરે છે. તો આપણું કામ તો ખાલી મોઢા સુધી ટેસ્ટ આવે ત્યાં સુધી, પછીનું કામ બધું ભગવાન બધું સાયલેન્ટલી બધું કરતા હોય. એવી બધી શરીરની બીજી એટલી બધી પ્રક્રિયાઓ છે કે જે આપણા કંટ્રોલમાં નથી. એની ઓટોમેટિક બાય ડિફોલ્ટ ઓટોમેટિક થયા કરે છે, બરાબર? જેવી રીતે આપણી આંખની પલકારા એ થયા રાખે, પછી આપણે શ્વાસોશ્વાસ એની જાતે થયા રાખે. આપણે ઊંઘી જતા હોય તો પણ એ બધું એની રીતે રિધમમાં થયા રાખતું હોય, બરાબર? પછી ડાયજેશન, જે અહીંયા આગળ ભગવાને કીધું એ ડાયજેશન પણ આપણે ખાઈને પછી ઊંઘી જઈએ, બાકીનું કામ એની જાતે ઓટોમેટિક થયા રાખે. આખું બ્લડ સર્ક્યુલેશન, પછી આખી કંટ્રોલ સિસ્ટમ. આપણે ધારો કે કોઈ ગરમ વસ્તુને ટચ થઈ જાય તો એકદમ તરત જ આપણે હાથ દૂર લઈ લઈએ. તો આ બધી વસ્તુ કેવી રીતે કામ કરે? આખા શરીર, ઇવન ગમે આપણી જે શરીરની રચના અને સંરક્ષણ જો સમજે ને, મતલબ એનું કન્સ્ટ્રક્શન અને એનું વર્કિંગ પ્રિન્સિપલ સમજે ને, તો મોટામાં મોટો નોન ડિવોટી બી ખરેખર ભગવાનને માનતો થઈ જાય કે આ બધી વસ્તુ ખરેખર મારા બિલીવની બહાર છે કે આ કેવી રીતે આટલું મેન્ટેન થાય. પણ કોઈને ખરેખર આ રીતે આ એંગલ થી વિચારવું નથી. એટલે અને ઉલટા આ લોકો તો જે વધારે ભણે એ લોકો તો એમ કે ના, હુ ઇઝ ગોડ, એ રીતે. ખરેખર આધ્યાત્મિક રીતે તમે વિચારો ને કે આપણે નાનામાં નાનું વસ્તુ બી આપણે વિચારીએ તો આપણે તરત જ આપણું સર ઝૂકી જાય એની સામે કે ના આટલું. એને ખરેખર ડોક્ટરો, મોટા ડોક્ટરો પણ ઓપરેશન પહેલા ભગવાનને કામ માને છે કે નહીં, હું તો ખાલી પ્રભુજી હરે કૃષ્ણ. આપણું બ્લડ પ્રેશર નોર્મલ 120 ને 80 હોવું જોઈએ, બરાબર? એ તો આપણે શોધી કાઢ્યું, પણ એ નક્કી કોણે કર્યું હતું? ડેફિનેટલી, બરાબર છે. એટલે આપણે તો બધું ડિસ્કવર જ કર્યું છે. આપણે કઈ ઇન્વેન્ટ કઈ જ નથી કર્યું. જે ઓલરેડી હતું એને ખાલી શોધવાનું કામ સાયન્ટિસ્ટોએ કર્યું છે. નવી વસ્તુ કોઈ બનાવી નથી, બરાબર ને? શરીરની
એકે શરીરની એકે અંગ કે એકે વસ્તુ હજી સુધી કોઈ માણસ બનાવી શક્યો નથી, કોઈ પણ અંગ કે કોઈ પણ વસ્તુ. સાચી વાત. એટલે જ ને કે શરીરની ખાલી શરીરની રચના અને એના વિશે જો ફોકસ કરે અને વિચારે ને તો માણસ ભગવાનને માનતો થઈ જ જાય. એવું બને નહીં કે ભગવાનને કઈ આ કોઈ શક્તિ વગર મતલબ શક્ય નથી. નો વન કેન ડુ. ઇવન જે આપણા તમે વિચાર કરો કે એક પંપ આપણે કોઈ ઇલેક્ટ્રિક પંપ લઈએ તો એ કેટલા વર્ષ ચાલે, જયારે આ પંપ 100 વર્ષ સુધી, ધારો કે પહેલા, આ તો હમણાં ઓછું લોકો જીવે છે, પહેલા 100 વર્ષ લોકો જીવતા હતા અને એકદમ હેલ્ધી લાઈફ જીવતા હતા, બરાબર. તો એવું તો આની અંદર શું છે કે એનું કોઈ મેન્ટેનન્સ જોઈએ નહીં, કોઈ ક્યારે શટડાઉન નહીં, એની 5 મિનિટ માટે પણ શટડાઉન નહીં. બાકી આપણે આટલી બધી કંપનીઓમાં નોકરી કરતા હોય તો આપણને ખબર છે કે ભાઈ બહુ બધો 2-3 વર્ષે કે 5 વર્ષે તો તમારે કમ્પ્લીટ શટડાઉન લઈને એને મેન્ટેનન્સ કરવું જ પડે. ત્યારે ભગવાનની જે બનાવેલી જે અને એક નહીં, આવા હજાર પાછા કેટલા બધા જીવો એને કંટ્રોલ કરવા. એવું નહીં કે ચાલ હા એક વસ્તુને એકને કંટ્રોલ કરવાનું, સાયમલ્ટેનિયસલી બધાને કરવાના, ડિફરન્ટ બધાને. અને પછી એવું બી નહીં કે નાનું બચ્ચું હોય તો એનું જે ઓર્ગન્સ હોય નાના હોય, પછી પ્રપોર્શનેટમાં જેમ જેમ મોટો થાય એ પ્રમાણે બધું એની અંદર બોડી બધું એના પેરામીટર્સ બી 6 પ્રકારના પરિવર્તનો, શરીરના 6 પ્રકારના પરિવર્તનો સતત ચાલુ જ હોય છે. હા, તો આટલું બી જો ખરેખર સમજે ને તો ભગવાનને નમસ્કાર કરી જ નાખે માણસ, સમજદાર હોય તો. 15.15 સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટ મત્ત સ્મૃતિ જ્ઞાન અપમોહનમ ચ વેદેશ્ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત. પ્રભુજી આ શ્લોક ગાઓ. હા, ગાવો ને માતાજી. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિર્જ્ઞાનમપોહનમ ચ વેદેશ્ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃત્વેદ વિદેહ ચામ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ. કોઈને ગાવો છે હજી? આદિતિ માતાજી તમારે ગાવો છે આ શ્લોક? હરે કૃષ્ણ. પ્રભુજી હું ગાઉં? હા, મને ગાવો મોઢે જ છે. ગાવો, વાંધો નહીં, બહુ સરસ શ્લોક છે. સર્વસ્ય ચાહમ હૃદિ સંનિવિષ્ટો મતઃ સ્મૃતિર્જ્ઞાનમપોહનમ ચ વેદૈશ્ચ સર્વૈરહમેવ વેદ્યો વેદાંત કૃત્વેદ વિદેવ ચાહમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હજી કોઈને ગાવો હોય તો, અથવા તો પછી એનો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, ગાવો. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાનમપોહનમ ચ વેદેશ્ચ સર્વૈરહમેવ વેદો વેદાંત કૃદે વિધેય ચાહમ. કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો પ્રભુજી. માતાજી, જો પ્રભુજી, ભગવાનનું ગ્લોરિફિકેશન કરવામાં કોઈ વાંધો નહીં, થોડી મિસ્ટેક થાય તો આપણો હેતુ, આપણો ઇન્ટેન્શન ઇઝ ગુડ, ઇટ ઇઝ એવરીથિંગ ગુડ, પરફેક્ટ. પ્રભુજી આજે 15મો અધ્યાયનું પાઠ મેં પણ લીધું હતું અને 15મો અધ્યાય મને મોઢે છે આખો અધ્યાય. અને હું રોજ સવારે સ્નાન કરીએ ને ત્યારે બોલું છું એવરી ડે. હરી બોલ પ્રભુજી. 12મો અને 15મો અધ્યાય બહુ લોકો. હા, 12મો પણ આવડે છે, 12મો પણ આવડે છે, પણ 15મો રોજ જે બોલું. વેરી નાઇસ પ્રભુ. કારણ 15મો અધ્યાય આખું ભગવાન, મતલબ એના એક શ્લોક ને આખું જે ઇવન આ શ્લોકનો મિનિંગ જ એ છે ને કે એક તો જો અને આ જો સમજો ને તો પતિ બીજું કઈ કરવાની જરૂર નહીં, કે સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, એટલે તમે દરેક તમારો આઉટલુક જ ચેન્જ થઈ જાય, કે કોઈ પણ પ્રાણી હોય કે વનસ્પતિ હોય કે મનુષ્ય હોય, એના તરફ દરેકના હૃદયની અંદર ભગવાન વસેલો. એટલે પછી હા, લાઈક ઇટ્સ લાઈક અ ટેમ્પલ. કારણ ભગવાન વસે એટલે શું, આપણે પછી એને ટેમ્પલ તરીકે સમજીએ ને. આપણે બી પોતે કન્વિન્સ હોય તો પછી મારા હૃદયમાં જો ભગવાન રહેતા હોય તો પછી મારે મારા શરીરને ચોખ્ખું રાખવું જોઈએ, મારે મારા શરીરનું કેટલું ધ્યાન રાખવું જોઈએ. તો ઓટોમેટિકલી તમારું બીજી બધી પછી પ્રોસેસ ઓટોમેટિક આવી જાય જો આ શ્લોક સમજો તો. અને બીજી એની જે ક્વોલિટીઝ અહીંયા બીજું કીધું છે કે મારાથી સ્મૃતિ જ્ઞાન વિસ્મૃતિ આવે છે. તો આપણે
એટલે આપણે જે અમુક વાર નોર્મલી કેવું માણસ પ્રાઉડ કરતો હોય કે ભાઈ જો મેં આટલી ડિગ્રી કે મારી પાસે આટલું નોલેજ છે કે મારું આ છે, પણ ખરેખર અહીંયા આગળ ભગવાન કે આ બધી વસ્તુ શેનાથી થાય? બીકોઝ ઓફ મી ઓનલી. સો એ સેન્સ ઓફ ગ્રેટિફિકેશન, અરે સેન્સ ઓફ પેલું કે ને કૃતજ્ઞતા ભાવ એ ઓટોમેટિક આવો જોઈએ કે ભાઈ મારું ખરેખર કશું જ નથી, જે બધું છે ભગવાનનું છે, બરાબર. અને આજે ક્વોલિટી ખરેખર રિયલી જરૂરી બી છે. બાકી જો આપણને માણસને ગમે એટલું મોટામાં મોટું દુઃખ પણ આપણને ખબર છે બધાને કઈ ને કઈ તકલીફ હોય અથવા કોઈ ઘરમાં એક્સપાયર થઈ જાય, પણ તમે જેમ જેમ ટાઈમ જાય એ વિસ્મૃતિ કોણ આપે? ભગવાન આપે. ધારો કે તમે વિચાર કરો કે જો એ વિસ્મૃતિ નહીં આપે તો આપણી શું હાલત થાય? આપણે જો ભૂલીએ નહીં કોઈ પણ વસ્તુ, કઈ આપણે જોડે કઈ ઇન્સિડન્ટ થયો હોય, પણ જેમ જેમ ટાઈમ જાય એમ એમ એની ઇન્ટેન્સિટી ઓછી થઈ જાય અને આપણે ધીરે ધીરે ભૂલી જતા હોઈએ, બરાબર. તો એટલે ભગવાનનું આજે જે ઇમ્પોર્ટન્સ, એટલે જે કામ જે છે આપણા હૃદયમાં રહીને અને જે કરતા રહેલા છે, તો એ જો સમજે તો ઇટ્સ વેરી વેરી ગુડ એકચ્યુઅલી, બરાબર. અને આજે પ્રભુજી હરે કૃષ્ણ. મૃત્યુ પછી આ શ્લોક, આ અધ્યાય અવશ્ય બોલવો જોઈએ. અને કોઈ હું પણ જયારે સ્મશાનમાં જઈએ, કોઈ પણ આપણે રિલેટિવ નું ડેથ થયું હોય અને સ્મશાનમાં જઈએ ત્યારે ચિતા સળગતી હોય ત્યારે આ શ્લોક હું અવશ્ય બોલું છું મોઢે. 15મો અધ્યાય બહુ એનો ઇમ્પોર્ટન્સ બહુ જ છે. ડિપાર્ટેડ સોલ છે ને એને ખરેખર આપણે એની જે ગતિ માટે એને ખરેખર મદદ થાય એમ, કારણ એનો આત્મા તો ત્યાં હજી હોય, બરાબર. તો એને શરીર ભલે એનું નહીં હોય, પરંતુ એના આત્માને એ જે અન્ડરસ્ટેન્ડ કરી શકે, બરાબર. સો ઇટ્સ વેરી નાઇસ, ગુડ ટુ હિયર. તો જે 4 વેદો હતા, બરાબર, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, અને ઓરિજિનલી તો એ એક જ વેદ હતા. પછી એમણે વેદવ્યાસે 1ના 4 કર્યા, કારણ કે 4 એટલા માટે કર્યા કે સમાજમાં ડિફરન્ટ લોકોની ડિફરન્ટ લેવલ હોય. કોઈ કર્મયોગ, જ્ઞાન યોગ, ઉપાસના કાંડ, તો એના ઉપર પ્રમાણે લોકોની મેન્ટાલિટી પ્રમાણે જે સૂટ થાય એ પ્રમાણે એમણે પછી આ 4 વેદમાં સ્પ્લિટ કરી દીધું, બરાબર. તો આ 4 વેદોનું જે સાર જે છે એ ખરેખર ભગવદ ગીતા, અને એનો જે સાર જે છે આ શ્લોક છે. એટલે 15.15 ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, બરાબર. તો ધ્યાન ચૂકશો નહીં, ટાર્ગેટ ચકલીની આંખ હોવી જોઈએ. એવી રીતે આપણે બી 15મો અધ્યાય અને 15મો શ્લોક બધાને મોડે આવડવો જ જોઈએ, બરાબર. એટલીસ્ટ એક શ્લોક, બરાબર. તો ફોકસ, દુર્ઘટના હટી, અરે પેલી દ્રષ્ટિ હટી તો દુર્ઘટના ઘટી. એટલે તમારું ફોકસ શુડ બી વેરી ક્લિયર. આપણે શું કરવાનું એ સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. હા, સાવધાની હટી દુર્ઘટના ઘટી, બરાબર છે. યો મામેવ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમમ સ સર્વવિદ ભજતિ મામ સર્વભાવેન ભારત. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે એ બધું જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. સો ધીસ ઓલ્સો વન ઓફ ધ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભાઈ સુપ્રીમ, એટલે આપણે ક્લેરિટી ઓફ નોલેજ હોય કે ભાઈ કોણ છે સુપ્રીમ, કોણ છે. વન્સ ઇટ ઇઝ ક્લિયર, આપણને અત્યાર સુધી ખબર જ નહીં હતી. આપણને એમ કે આ બધું સરખું જ છે, અહીંયા બીજી આ ભગવાનની પૂજા કરી લો, અહીંયા માનતા માની લો. તો એ મતલબ દેટ ઇઝ કોલ્ડ ક્લેરિટી નહીં હતી, બરાબર. પરંતુ અહીંયા એવું કે જે મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે, પરમેશ્વર તરીકે જાણે છે અને બધું જાણનારો છે. એટલે હી નોવિંગ એવરીથિંગ. આ એક વસ્તુ જો જાણે તો એને બધું, વેદ અને બીજું અલગ બધું વાંચવાની જરૂર નહીં, ઉપનિષદની સ્ટડી કરવાની જરૂર નહીં. ખાલી આટલું જો એને વેદોનો સાર જે ખબર પડી જાય તો મોર ધેન ઇનફ, બરાબર. બાકી 18 પુરાણ, સત્ય, વેદ ને ઉપનિષદ ને બધું જવામાં આપણી લાઈફ જ ઓછી પડે પહેલા તો. અને આટલું જાણ્યા પછી માણસનું શું પછી છેલ્લે એ ભક્તિમાં પરોવાઈ જાય છે બેઝિકલી. એવું નહીં ખાલી જાણી લીધું પછી કઈ કરવાનું નહીં. જાણી એટલે પછી તમારે કૃતિમાં આવવું જોઈએ કે ભાઈ વન્સ અવર માઇન્ડ ઇઝ કન્વિન્સ કે ભાઈ આપણી બુદ્ધિમાં બેસી ગયું કે ના ભગવાન આ જ છે, તો પછી એની સેવા એટલે કે એની ભક્તિમાં પરોવાઈ જાય છે. તો એની ભક્તિ કેવી રીતે કરાય? તો કે એઝ પર યુગ ધર્મ પ્રમાણે. આપણે અત્યારે કળિયુગમાં છે, તો કળિયુગનો યુગ ધર્મ શું છે? ચૈતન્ય મહાપ્રભુએ કીધું તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ તો અહીંયા ગાડી બહુ વેરી ઇમ્પોર્ટન્ટ કન્ક્લુઝન છે કે શાસ્ત્રો ઉપર ક્યારેય શંકા ન કરો અને ભગવાન ઉપર ક્યારેય શંકા ન કરો, બરાબર.
એટલે આ શાસ્ત્રો એટલે શું? ભગવાનની વાણી છે, બરાબર. ભગવદ્ ગીતા એ ડાયરેક્ટ ભગવાને કીધું છે. અને ભાગવતમ એટલે શું? કે ભગવાન વિશે એમના ભગવાનના પ્યોર ભક્તો વિશે ની એ છે. તો અને એને જે લખ્યું છે, જો ભગવદ્ ગીતા તો ડાયરેક્ટ ભગવાન જ બોલી છે, કોઈ લખ્યું નથી. ડાયરેક્ટ ભગવાનના મુખ કમળમાંથી જ ડાયરેક્ટ અર્જુનને કીધું છે. એટલે એમાં તો અને ભાગવતમ જે છે એમના સત્યાવેશ અવતાર હતા, બરાબર. એટલે વેદવ્યાસ જે છે અગેન એમના અવતાર હતા. તો એમણે બધું લખ્યા પછી છેલ્લે જે અમલ પુરાણ તરીકે શ્રીમદ ભાગવતમની રચના કરી હતી. અને એમના બરાબર, તો એનું ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે. અને પ્રભુપાદ શું કહે છે કે ઇફ વન સ્ટડીઝ ધ વેદાસ વિધાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ ઓફ ધ વેદાસ કૃષ્ણા he simply waste his valuable time. દરેક વેદોનું કન્ક્લુઝન શું છે? તો કે એનો દરેકનો ગોલ એક જ છે, કૃષ્ણ. અને જો એ ના સમજે તો એ ઇઝ અ વેસ્ટેજ ઓફ ટાઈમ, બરાબર. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા નગ એતદ બુદ્ધ્વા બુદ્ધિમાનસ્યાત કૃતકૃત્યસ્ય ભારત. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે આ જે વૈદિક શાસ્ત્ર જે છે, બરાબર, એનો સર્વાધિક ગુપ્ત એટલે કે એકદમ સિક્રેટ આ પોર્શન છે, બરાબર. અને તે ભગવાને અહીંયા ગાડી પ્રકટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે રિયલી બુદ્ધિમાન થઈ જશે અને તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. તો ભગવાને આપણને એકદમ સ્પૂન ફીડિંગ, એકદમ રેડીમેડ, એકદમ 15મો અધ્યાય જો તમે સમજો તો અહીંયા આગળ એ જ કીધું કે યુ આર ધ મોસ્ટ ઇન્ટેલિજન્ટ પર્સન. તો ભગવદ્ ગીતા ચૈતન્ય મહાપ્રભુ એ જે આપણને રસ્તો બતાવ્યો છે અને શીલા પ્રભુપાદ જે આપણને કીધું છે, જો આપણે એને ફોલો કરીશું તો પ્રભુપાદની ગેરંટી છે કે ભાઈ હું તમને બેક ટુ ગોડહેડ પાછલા દરવાજે લઈ જઈ શકું, બરાબર. ઓનલી ધીસ ઇન્સ્ટ્રક્શન. તો ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. So I think this ends our chapter. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.